સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર ખાતે આરોગ્ય વિભાગના કર્મચારીઓ દ્વારા પડતર પ્રશ્નોને લઈને રેલી કાઢી ધરણા કાર્યક્રમ યોજ્યા. સાબરકાંઠા જિલ્લાના આરોગ્ય વિભાગમાં ફરજ બજાવતા 700 જેટલા કર્મચારીઓ આજે 9 ડિસેમ્બરના રોજ જિલ્લા આરોગ્ય કર્મચારી મંડળના આદેશથી હિંમતનગરના બગીચાર વિસ્તારથી નવી જિલ્લા પંચાયત સુધી રેલી કાઢી ધરણા કર્યા હતા. સાબરકાંઠા જિલ્લા આરોગ્ય કર્મચારી મંડળના પ્રમુખ આશીષભાઈ બ્રહ્મભટ્ટના જણાવ્યા અનુસાર રાજ્યભરમાં કર્મચારીઓમાં તેમનો પગાર વિસંગતતા અને અન્ય પડતા પ્રશ્નો બાબતે ભારે નારાજગી અને રોષની લાગણી છે. સરકાર દ્વારા અગાઉ સમાધાન કરી પ્રશ્નોનું નિરાકરણ નહીં કરતા આ આંદોલન કરવામાં આવી રહ્યું છે. હજુ પણ આ આંદોલન ઉગ્ર બને તેવું લાગી રહ્યું છે. જો આવું થશે તો ગામડાઓમાં આરોગ્ય સેવાઓ ખોરવાઈ જશે. હાલના તબક્કે તો કર્મચારીઓ દ્વારા તેમની કામગીરીનું રિપોર્ટિંગ બંધ કરી સરકારને સેવાઓના આંકડા ન આપી ટેકો HMIS માં રિપોર્ટિંગ ન થતાં મોટી અસર સરકારમાં દેખાશે તો સરકાર ઝડપથી તેમની તમામ માંગણીઓ પૂર્ણ કરે તેવી કર્મચારીઓની લાગણી છે. મનુ ન્યાય, ZSTV, નનનપુર. અમે બધા અહીંયા ભેગા થયા છીએ રેલીના રૂપમાં. એમાં અમારા 13 પ્રશ્નો છે. સરકાર દ્વારા અમે પહેલા પણ 13 દિવસ હડતાલ ઉપર હતા. એ વખતે લેખિતમાં સરકાર તરફથી અમને મળ્યું હતું. એમાં અમારા ખાસ પ્રશ્નો છે અમારા PTA બાબતે પગાર વિસંગતા PTA દરેક વિશે એવા અમારા 13 પ્રશ્નો છે. એનું નિરાકરણ ના આવતો ફરી અમે રેલી કાઢી એમાં અમે રિપોર્ટિંગ કામ બંધ કર્યું હતું. પછી આજે અમારે 9 તારીખના દિવસે અમે આજે માર્ચ સ્કેડ્યુલ ઉપર છીએ. તે છતાંય નિવારણ નહીં આવે તો અમે 17 તારીખે 17-12 ગાંધીનગર મુકામે રેલી કાઢીશું મોટી. અને ત્યાં મોટો જનનીમાં ઓલ ગુજરાતની ફિમેલ હેલ્થ વર્કર બહેનો, MPW ભાઈઓ બહેનો, બધા LT ફાર્મસી બધા જ ભેગા થશે. મોટા સમૂહમાં અમારી પગારની સંખ્યા દૂર થાય એના માટે અમે મોટી સંખ્યામાં ભેગા થઈ માગણી કરીશું અને પગારની સંખ્યા દૂર કરીશું. અને નહીં થાય તો અમે મોટી હડતાલ કરીશું. એ અચોક્કસ મુદતની એ અમે અહીંયા નક્કી કરીશું. આજની મિટિંગમાં એ નક્કી થશે કે અમારો આગળનો પ્રોગ્રામ અમારે શું નક્કી કરવો. એ રીતે આગળનો પ્રોગ્રામ અમે ચલાવીશું.